આજે સવારે ગો રક્ષકોને એવી બાતમી મળી હતી કે કેટલાક તત્વો દ્વારા ગો માંસનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. કાર્યકર્તાઓએ સાથે મળીને પોલીસને જાણ કરી હતી, તેથી પોલીસ હરકતમાં આવી અને પંચને સાથે રાખીને દરોડા પાડી ગો માંસનો જથ્થો ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી અનુસાર ભેસ્તાન પોલીસે કુલ 150 કિલો ગો માંસનો જથ્થો પકડ્યો છે. આ ગેરકાયદેસર જથ્થા સાથે બે આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એક આરોપી ભાગી છૂટ્યો હતો, જેને પકડવા પોલીસે ચક્કો ગતિમાન કર્યા હતા. આજે સવારે એવી માહિતી મળી હતી કે ઉનપાટિયા વિસ્તારમાં ગૌ હત્યા કરી કસાઈઓ ગૌ માંસ વેચી રહ્યા છે. કાર્યકર્તાઓ અને ભેસ્તાન પોલીસે સાથે મળીને દરોડા પાડ્યા હતા. ત્યાં બે કસાઈ અને 150 કિલો ગૌ માંસ પકડાયું હતું. મોહમ્મદ અન્સાર શેખ, મુસ્તાફ મસ્તાન શેખ કસાઈઓ અવારનવાર ગૌ હત્યા કરી ગૌ માંસ વેચવા માટે કુખ્યાત છે. ઉનપાટિયામાં ભાડેની દુકાન રાખી ગૌ હત્યા કરી ગૌ માંસ વેચતા હતા. એક કસાઈ પકડાઈ ગયા હતા. ગૌ માંસ વેચનારા કસાઈઓના દુકાન પર બુલડોઝર ચલાવવા જોઈએ. આ મામલે ગૌરક્ષક ગભરુ ભરવાડે બાતમી મળી હતી કે તેમની જાગૃતિને પગલે ગૌ માંસ પકડી શકાયું હતું. કાર્યકર્તાઓ અને પોલીસની સતર્કતાને લીધે ગૌ માંસ પકડી શકાયું હતું. ગતરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઉનપાટિયા પાસે અમુક તત્વો ગૌ માંસનું વેચાણ કરતા હતા. ગૌરક્ષકોની જાગૃતતાના કારણે ભેસ્તાન પોલીસને સાથે રાખી અને રેડ કરવામાં આવી 150 કિલોથી વધુ ગૌ માંસ પકડાયું છે. હું તમામ મુસ્લિમ સમુદાયના આગેવાનોને કહેવા માંગુ છું કે ગુજરાતમાં ગૌ હત્યા બંધ છે, તેમ છતાં અમુક તત્વોના કારણે આખી કોમ બદનામ થાય છે, ગુજરાતની શાંતિ અને સુલેહનો ભંગ થાય છે. તો આવું કૃત્ય ના કરે એના માટે મુસ્લિમ સમુદાયે પણ આગળ આવવું જોઈએ અને જે કંઈ આ કસાઈઓ પકડાયા છે એને પાસા હેઠળ અટકાયત કરવી જોઈએ અને આકરામાં આકરા પગલાં લઈ અને એને એવો સબક શીખવાડવો જોઈએ કે એ જિંદગીમાં બીજી આવી કોઈ ગૌ હત્યા કરે નહીં.